मोटो शेठियो आयलो अने आ शेठिया नी गाड़ी मां तमे जुओ तो मोटो कूतरो सरस मजानो 50-50 हजार रूपया नो कूतरो छे। आ कूतरो गाड़ी मां बेही रहेलो એટલે શેઠ કોમે કોક ભાઈ ના ગેરજે એટલે થોડો કાચ છે ને ગાડીનો એ નેચો ઉતાર રાખ્યો કૂતરો મોય જ બેઠેલો ગોમનો કૂતરો ફરતો થઈ ગયો કે મનોક નામો નાખી આપણી નાતનો છે અને આપણી નાતનો કે આવી ગાડીમાં આ તો આયે હલાળો બાજુ વાળો જો ગાડી લાવે ને તો પેટ્રોલ પેલાનું ના ભર એટલું લોયો હોવાનું ભર કી બે નંબર ના રૂપિયા છે નોમ સિન તલે પણ મિલક ડખારો તું મોદો પડે કુરદારો બેહાર હે તારા હું લેવા દેવા બે નંબર ના હે તીન ભો ગવાના આવી તારા હું ચિંતા છે પણ આપણે હે પોહા તું દુખ જેવું કશું નહીં પણ કોઈનું સુખ જોવાતું નહીં એવી જ દુખ છે જગતમાં નકર દુઃખ જેવું કશું જ નહીં બધાના ભાગમાં હવ હોના ભાગમાં બધું આવી જ છે હું નહીં કહે ખાવા કોનું નહીં મળતું કહો તો હે નથી જેના જોડે સંપત્તિ નથી ખેતી નથી કશું નથી તો એને ખાવા તો પરમાત્મા એ કોઈનું ભૂખ્યો રાખ્યો મલજ છે બાપ મલજ છે એનું પોષણ થાય એટલું તો એને મળ્યું જ છે કોઈનું નથી દુઃખ સહજ નહીં પણ આ જીવ જાતે કરીને ભૂ બીજાનું સુખ વેઠાતું નથી એ જો આનું દુઃખ છે બીજું કોઈ દુઃખ અમા કૂતરો ફરતા થઈ ગયો અને પેલાને પાહન કે લે ભાઈ તું અમારા જેવો જ લાગે છે અમારે નાત કે હો તમારા જેવો જ સુખે આજે કે તમે ગાડીમાં કે છો સીતા કે ભાઈ અમારા માલિકની ગાડી છે અમારો માલિક જેવો જાય કર મને લઈ જાય દસ ટન હો ભરજો હો ખાલી હા મજ્જો ઓ અને હવામાં ફૂંકી ના મારતા બધું કે મારો માલિક છે રોજ જોવા જાય કે મને લઈ જાય છે ગાડીમાં કે ઓ હો તમારા ગાડીમાં કે આ મારે તો કોઈ દારો આવી ગાડીમાં મીર પડ્યો જ નહીં પેલા કે એટલે પેલો કૂતરો પાછો ગાડી વાળો પૂછતા માર માલિક છે એટલે કે મારે તો આખું ગોમ માલિક અમારે તો એવું બેસેલ કોઈ નહીં પછી પેલો પાછો કૂતરો પૂછે તમે ત્યાર હારા હું ઊંઘો છો દેખાવ છો એ હારા તમાર તો બાલે હારા છે અમાર તો ખો થઈ છે ને આવું બધું થઈ છે ને હારું તમાર છે માવ પેલો કે મારો માલિક રોજ મન ના વરાવે છે આ ના વરાવે છે કે હા સાબુ થી ના વરાવે શેમ્પુ થી ના વરાવે પેલો કૂતરો ને ચક્કર આવી ગયો મારો સાબુ ને શેમ્પુ હું હોય કે રોજ મારો માલિક મન ના વરાવે ચોખ્ખી રાખે છે એટલે પછી પેલો ગાડી વાળો કૂતરો હોમ ઉભું શકે તમે બધા ના હતા નહીં તા એટલે ઓ અને કી કઈ મન તો કોઈ ના વળાવતો નહીં પણ 12 મહિને જો નાણામાં વારામાં પડીએ તો ચોકના વહી જાય બાકી અમે કોઈ પેશલ ના હતા એટલે પેલો કે હા તમારા હારી ખાલો પછી કે તમે આમ તંદુરસ્ત લાગો છો આમ તમારું શરીર સારું છે તો કે હું ખો છો કે બસ મારો માલિક હવારે મને બ્રેડ આલે બિસ્કિટ આલે દૂધ આલે છે બપોરે જમવાનું આલે છે હોજે આલે છે ઓ હો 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 આ બ્રેડ બિસ્કિટ ના બધો નામ હો બ્રેન તો પેલો નહીં થઈ ગયું ખારું આપણે તો કોઈ દાર જોઈ જ નથી આ બધું એટલે પાછો પેલો હા મોપુ છે ગાડી વાળો કે તમે બધા શું કહો કે ચાટમાં આવે આખા મેં લંબી ઉઠીને આવ્યું હોય એમાં હું જોઈ મને ખબર ના હોય એમાં પાણી જ વધારે હોય બાકી બીજું કોઈ તો ખાસ હોય જ નહીં કોતો ખાતી સાર હોય કેટલા દારો નહીં બાકી ભાગમાં બીજું કોઈ આવે પેલા કે હારું તાને મારા ભાગમાં તો આવવા છે તમને આવું ખાવામાં કે હા પછી પેલા કૂતરા કે તમે થા ને તમને આટલું બધું માલિક ખવડાવો છે ને આવી બધી વ્યવસ્થા કેમ હાલે છે એટલે પેલા સરસ જવાબ આલ્યો કે હું મારા માલિક નું ખાઉં છું મારો માલિક મારું પોષણ કરે છે બાપ પણ હું મારા માલિક નું ઋણ અદા કરું છું મારો માલિક હોઈ જાય તો ગમે તે ચોક બહાર જોયો તો એના ઘરની હું રક્ષા કરું છું રાત્રે કોઈ અજાણ્યો માણસ આવી જાય કોઈ ચોર કે લૂંટારો આવી જાય તો હું ભસીને કોઈ હોમો થઈ મારા માલિક ને જગાડું કોઈ તો મારો માલિક ના હોય તો હું હોમો થઈ જાનના જોખમે એ ચોર ને ભગાડું છું આવું કે તમારા ખરું પેલા ગાડી વાળા એ પૂછ્યું કે તમે આવું કોઈ કરો છો કે ભાઈ એ તો મેં છીએ પણ બધો રાતે હુઈ જાય કે રાતે મચીને બધા ઊંઘે હોય ને એટલે મેં ચાલુ કરીએ છીએ અને મન તો યાર ઉપરથી ભાઈએ એટલે તો દડા પરસ શીખે અને પેલો પછી બોલ્યો કૂતરો તો પરસ કે હારા મૂર્ખાઓ તમે નકામું બહો કેવું બહો છો નકામું હું તો કોઈ અજાણ્યા તો જ બહુ મારા બાકી ભાઈ એમને નહીં કરતો અને તમે બધા તો નકામું બહો છો એટલે તમારે દંડા ખાવા પડે છે પેલા કે એ સાચી વાત છે પછી પેલો કૂતરો એ પ્રશ્ન તમે આ બધું ખો છો પીવો છો તો તમારા સંદાસ બાથરૂમ ને તો કે હા મારા માલિકે જો જગ્યા બતાવી હોય ત્યાં તો મારે જવાનું કોઈ ગંદકી કરવાની નહીં આવી મને ટ્રેનિંગ આપી શકે માલિકે પછી પેલો કૂતરો હા મગુ શકતા મારા ચમનું શું આનું
કે માર બધો ઓગણો સાફ કર્યો હોય, મથિત બધો ઓગણો સાફ કર્યો હોય તો કાના મેં જઈને આ બધું કરીએ એટલે ઉપરથી એ દંડા પડે છે. પછી પેલો કૂતરો બોલ્યો ગાડી વાળો કે અમો બીજું કોઈ રોગ નથી, બીજી કોઈ તકલીફ નથી, તકલીફ એક જ છે કે મારા મથા માલિક છે અને તમારા નું ગ્રાહક કોઈ મથા માલિક નથી. તમારા માલિક નથી એટલે તમારી આ દુર્દશા છે અને મારા મથા મારો સમર્થ માલિક છે. મને ગમે તે થાય ને તો એ મારો માલિક બેઠો છે, મને ચિંતા. એમ જેને પોતાના પરમાત્મા ની ઓળખાણ થઈ છે બાર, જેને પોતાના પરમાત્મા સાથે મિલાપ થઈ ગયો છે, એને કોઈ દારો બીજાની ચિંતા નથી બાર, એની ચિંતા નથી. પણ જેનો મોથ માલિક નથી, જેનો પરમાત્મા નો સાથ નથી બાપ, એ જ જીવોની મહાપુરુષ કે અધોગતિ ની દશા છે બાપ, ન તો બીજા કોઈની આ સ્થિતિ છે નહી. જેના મોથ સમ્રત કોઈ સત્પુરુષો મહાપુરુષો નો યોગ છે બાપ, એને કોઈ જગત ની ચિંતા નથી. સંતો